જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં મેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વિનોદભાઈ ગજ્જર સર્વપ્રથમ વૈષ્ણવ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. શોભનાબેન પાનસુરિયા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું પણ. આનંદના આવિષ્કારની અંદર ભાગ બીજો છે અને હવે શ્રી ગુસાઈજીથી આપણે બધા પરિચિત થઈ રહ્યા છીએ. અને સર્વપ્રથમ શ્રી વલ્લભથી બધા પરિચિત થયા, હવે વિઠ્લેશથી. કોરાટ મગનભાઈ, સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. પ્રકરણ 9 ની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. શ્રી વિઠ્ઠલેશ પોતાની બેઠકમાં બિરાજ્યા હતા. બપોરનો સમય હતો. આપ વિચાર કરતા હતા. શ્રીનાથજીએ પોતાની સેવાનો ક્રમ વિસ્તારવા મને આજ્ઞા તો કરી, પરંતુ તેનો વિસ્તાર કેવી રીતે કરું, આમ છે એ શ્રી ગુસાઈજી વિચારી રહ્યા છે. ત્યાં દામોદરદાસ હરસાનીજી આવ્યા અને તેમણે દંડવત પ્રણામ કરીને વિનંતી કરી કે પ્રભુ, આપ આજે આટલા વિચારમગ્ન કેમ છો? હરસાનીજી, શ્રીનાથજીએ કૃપા કરી પોતાની સેવાનો ક્રમ છે એ વિસ્તારવા મને આજ્ઞા કરી હતી. સેવા ક્રમનો વિસ્તાર કેવી રીતે કરવો તે મને સૂઝતું નથી, તેથી તેના વિચારમાં ડૂબેલો છું. ગોપાલભાઈ ઘુમલિયા, સ્વાગત છે. જે.આર. વડાલિયા, સ્વાગત છે. અમરીશભાઈ છત્રાળા, સ્વાગત છે. રંજનબેન લુણાગરિયા, સ્વાગત છે. પ્રભુ, જેમણે આ માર્ગ પ્રગટ કર્યો છે તે જ તેના વિસ્તારનો સુદૃઢ ઉપાય બતાવી શકે, માટે આપ શ્રી વલ્લભની સ્તુતિ કરો. આ શબ્દો સાંભળતા જ શ્રી વિઠ્ઠલેશે પોતાના નેત્રો બીડ્યા. શ્રી વલ્લભનું ધ્યાન ધરતા જ શ્રી વલ્લભના અલૌકિક સ્વરૂપનું સ્મરણ છે એ સહજ રીતે થઈ આવ્યું. આપના હૃદય પ્રદેશમાં શ્રી વલ્લભના અલૌકિક સ્વરૂપનું પ્રાગટ્ય થયું. એ રસાત્મક સ્વરૂપના પ્રાગટ્યની સાથે આપનું હૃદય છે રસ તરબોળ બની ગયું. આટલું સુંદર આપનું મુખકમલ છે એ પ્રફુલ્લિત થયું અને રોમે રોમમાં અલૌકિક આનંદ છે એ વ્યાપી ગયો. આને કહેવાય આનંદનો આવિષ્કાર. તો આપના મુખારવિંદમાંથી શ્રી વલ્લભના ધ્યાન મંત્ર રૂપ શ્લોક પ્રગટ થયો. શ્રી ગુસાઈજીના મુખારવિંદમાંથી શ્રી વલ્લભના ધ્યાન મંત્ર રૂપ શ્લોક છે પ્રગટ થયો છે અને આપના એ રસસભર વચનામૃત એ દામોદરદાસ હરસાનીજી એનું આકંઠપાન કરી રહ્યા છે. આપે સૌંદર્ય પદ્યનું ભાવ વિભોર બની અને ગાન કર્યું. તો અત્યારે કયું નીકળ્યું છે કાવ્ય? સૌંદર્ય પદ્ય. તો પ્રભુ આપના ઉપર શ્રી વલ્લભની પૂર્ણ કૃપા થઈ છે. એ કૃપા વિના આ અલૌકિક વિરાગની સાક્ષીવત સ્વરૂપ પ્રાપ્ત થાય નહીં. આપને ધન્ય છે. આપે આપના અલૌકિક સ્વરૂપે શ્રી ગુસાઈજીના સ્વરૂપનો આહલાદ છે એ માયણો છે. દમલાજી, તમારા જેવા શ્રી વલ્લભના અતુલિત કૃપા પાત્રોની કૃપાનું જ આ ફળ છે. આપના જેવા ભગવદીઓની કૃપાથી શ્રી વલ્લભ મારા હૃદયમાં પધાર્યા છે. આમ શ્રી ગુસાઈજી દમલાજીને કહે છે, દમલાજી, શ્રી વલ્લભના અલૌકિક નામનો અદ્ભુત દિવ્ય ચરિત્રોનું જાણે મને દર્શન થઈ રહ્યું છે. હેમાબેન ગુજરાતી, બિપિનભાઈ ડોબરિયા,
મનીષભાઈ જેઠવા, મનોજભાઈ કોરડિયા, શોભનાબેન પાનસુરિયા, ગીતાબેન કરસનભાઈ ભુવા, હેમાબેન ગુજરાતી, અનિલાબેન અને પ્રભુદાસભાઈ સોલંકી, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. રંજનબેન લુણાગરિયા સ્વાગત છે. હેમાબેન શાહ આપનું પણ સ્વાગત છે. કૃપાનાથ, આપનો અદ્ભુત અવર્ણનીય આનંદ ભૂતલના દેવી જીવો માટે કૃપા કરીને પ્રગટ કરો. દમલાજીની વિનંતીથી શ્રી વિઠ્ઠલેશે શ્રી સર્વોત્તમ સ્ત્રોત્રના ગાનનો પ્રારંભ કર્યો. શ્રી વલ્લભનું એક એક અલૌકિક આનંદયુક્ત નામ છે એ પ્રગટ થતું ગયું અને તે સાથે જાણે આનંદનો મહાસાગર છે એ ત્યાં લહેરાવા લાગ્યો વૈષ્ણવો. તો સમય અને સ્થળનું ભાન છે એ રહ્યું નહીં અને શ્રી વલ્લભના અતિ અલૌકિક સ્વરૂપનો અનુભવ છે એ કરતા 3 દિવસ અને રાત છે, દિવસ રાત છે એ પરમાનંદમાં વ્યતીત થયા છે 3 દિવસ સુધી. અને સર્વોત્તમ સ્ત્રોત્ર છે એમની રચના થઈ ગઈ છે વૈષ્ણવો, એમનું ગાન છે એ થયું છે. અને ચોથા દિવસે પ્રાતઃ કાળે વાઘપતિ વૈશ્વાનર શ્રી વલ્લભ ત્યાં પ્રગટ થયા. શ્રી વલ્લભાધીશ કી જય. અને આપે ખૂબ જ પ્રસન્નતાથી શ્રી વિઠ્ઠલેશના મસ્તકે પોતાનો વરદ કમલ હસ્ત છે એ સ્થાપ્યો અને પોતાનું ચરવિત શ્રી વિઠ્ઠલેશને આપ્યું. કૃષ્ણાધરામૃતની સાક્ષાત પ્રાપ્તિ થતા શ્રી વિઠ્ઠલેશ વિશેષ પ્રસન્ન થયા અને શ્રી વલ્લભે આજ્ઞા કરી, વિઠ્ઠલ, પુષ્ટિ માર્ગનો વિસ્તાર કરવાની ભગવદ ઈચ્છા છે. સેવા ક્રમને વિસ્તારવા માટે આપ સારસ્વત કલ્પના વ્રજ ભક્તોની સેવાની રીત અને પ્રીતને યાદ કરો. વ્રજ ભક્તોનો સેવા માર્ગ પુનઃ પ્રસ્થાપિત કરો. સેવાને દ્રઢ કરવા માટે સૈદ્ધાંતિક ગ્રંથોની પણ રચના કરો અને પ્રમાણના સંપુટમાં જ પ્રમેયના પુષ્પને વિકસાવો. કૃપાનાથ, હું આપનો દાસ છું. વ્રજ ભક્તોનો સેવા પ્રકાર આપ કૃપા કરી અને મને જણાવો. આમ છે શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલેશ છે એ શ્રી વલ્લભને કહી રહ્યા છે, વિઠ્ઠલ, વ્રજ ભક્તોની કૃપાથી તમારા હૃદયમાં સમસ્ત સેવા પ્રકારનો પ્રકાશ થશે. છતાંય મૂંઝવણ થાય ત્યાં દમલાજીને પૂછજો, દમલાને પૂછજો. તે શ્રી વલ્લભના સાક્ષાત અલૌકિક દર્શનથી શ્રી વિઠ્ઠલેશ અને દમલાજી ભાવ વિભોર બની ગયા. આ દામોદરદાસ કેટલા ભાગ્યશાળી જીવ હશે. તો આવા ભક્તો થઈ ગયા વૈષ્ણવો, આંખો ભીની થઈ જાય જેમનું નામ લેવાથી. તો આવા દામોદરદાસ જેવા વૈષ્ણવો છે એમના ચરણોની અંદર આપણે સાષ્ટાંગ દંડવત કરવાની મન થઈ જાય વૈષ્ણવો. વારે વારે એમનું નામ લેતા આપણું મસ્તક છે એ ઝૂકી જાય. એવા દામોદરદાસ સરસાની કે જેમને સાક્ષાત શ્રી વલ્લભના દર્શન, સાક્ષાત શ્રી ગુસાઈજીનું સાનિધ્ય પ્રાપ્ત થાય. તો દમલાજી, આપની કૃપાથી શ્રી વલ્લભના મને દર્શન થયા એમ શ્રી વિઠ્ઠલ પ્રભુ કહી રહ્યા છે. વાહ ભાઈ વાહ, જય હો. હા, નિસ્વાર્થ ભાવે સ્નેહથી ભગવદ નામ લેવાય ત્યારે તે સેવા બની જાય છે. ખૂબ જ સુંદર વિનોદભાઈ. ઉષાબેન મોદી સ્વાગત છે. હંસાબેન પટેલ સ્વાગત છે. દીપકભાઈ આપનું પણ સ્વાગત છે. શોભનાબેન જય હો. હંસાબેન પટેલ, મનોજભાઈ કરારિયા, ખૂબ જ સરસ. તો કૃપાનાથ, શ્રી સર્વોત્તમ સ્ત્રોત્રના ગાનનું જ આ ફળ છે. શ્રી મહાપ્રભુજીના દર્શન થયા છે, સાક્ષાત પ્રભુ પ્રગટ થઈ અને દર્શન આપ્યા છે, તો એ કેનું ફળ છે? તો કે તમે સર્વોત્તમ સ્ત્રોતનું ગાન કર્યું, એનું આ ફળ છે. તો કૃષ્ણ રસની અભિલાષા રાખનારા સૌ જીવોને સાક્ષાત કૃષ્ણાધરામૃત પ્રાપ્ત થાય એ જ શ્રી સર્વોત્તમ સ્ત્રોતનું મુખ્ય ફળ આપે સ્તોત્રના અંતે નિરૂપ્યું છે. તો આ સર્વોત્તમ સ્ત્રોત્ર છે વૈષ્ણવો, એનો ભાવ છે શું છે, સર્વોત્તમ સ્ત્રોત્ર શું છે, અહીંયા ખ્યાલ આવી જાય. શું ફળ આપી દે આપણને એ ખ્યાલ આવે. અને એનો પ્રથમ આસ્વાદ શ્રી વલ્લભે આપને કરાવ્યો છે. તો આપના દ્વારા સૌ નિજ જનોને
આ દુર્લભ અને અલૌકિક ફળ અવશ્ય પ્રાપ્ત થશે. કૃપાનાથ, આ મુખ્ય ફળની સાથે જ ભક્તિમાં આવતા પ્રતિબંધો દૂર થશે. કોનાથી? સર્વોત્તમ સ્ત્રોત્રથી. શ્રી વલ્લભની કૃપાથી હવે આપના હૃદયમાં સેવાક્રમ છે એ પ્રકાશ થશે. સેવાક્રમનો પ્રકાશ થશે. દમલાજી, જે અલૌકિક સ્વરૂપના દર્શન થયા એ અપ્રાકૃત ભાવાત્મક સ્વરૂપ મારા હૃદયમાં રૂપ અને ગુણથી બિરાજે છે. હું એમનું ગાન કરી અને કૃતાર્થ થાઉં. શ્રી વિઠ્ઠલેશના મુખ કમળમાંથી શ્રી વલ્લભાષ્ટક દ્વારા શ્રી વલ્લભના અલૌકિક રૂપ માધુર્ય છે એનું ગાન છે એ પ્રગટ થયું. અને પછી સપ્ત શ્લોકી દ્વારા એ ભાવાત્મક સ્વરૂપના દિવ્ય ગુણોનું ગાન પ્રગટ થયું. તો શ્રી વલ્લભાષ્ટક છે એ શું છે વૈષ્ણવો? રચ્યું છે કોણે? શ્રી વિઠ્ઠલેશે વલ્લભાષ્ટક. અને એના દ્વારા શું થાય? તો કે શ્રી વલ્લભના અલૌકિક રૂપ માધુર્ય છે એના દર્શન થાય. રૂપ માધુર્ય છે એના દર્શન થાય, એનું વર્ણન છે એમાં. અને સપ્ત શ્લોકી દ્વારા ભાવાત્મક સ્વરૂપ છે એના દિવ્ય ગુણોનું ગાન છે. શ્રી વલ્લભના ભાવાત્મક સ્વરૂપ છે એમના દિવ્ય ગુણોનું ગાન એટલે કે સપ્ત શ્લોકી. તો શ્રી વલ્લભની કૃપાથી શ્રી વિઠ્ઠલેશના હૃદયમાં સેવાક્રમનો વિસ્તાર કેવી રીતે કરવો તેનો અનુભવ થયો. જાણે શ્રી વલ્લભ આજ્ઞા કરી રહ્યા હતા કે જગતમાં પ્રત્યેક જીવ પોતાના તિરોહિત થયેલા આનંદ અંશને ફરી મેળવવા મથી રહ્યો છે. અલૌકિક આનંદને પામવા જીવ અશક્ત છે. તેથી દુનિયાના વિષયાનંદને અલૌકિક આનંદરૂપી મૃગજળ સમજી અને તેની પાછળ દોડે છે. તો સંસારના સુખની પાછળ દોટ મૂકે છે જીવ. વાસ્તવમાં જે મૃગજળથી તૃષા છે, તરસ છે એ ન સંતોષાય તેમ વિષયાનંદ છે એનાથી જીવ છે એ જીવની આનંદ પ્રાપ્ત કરવાની તૃષા છે એ સંતોષાતી નથી. તો આ વિષયાનંદ છે સંસારના, એના દ્વારા કોઈ પણ પ્રકારે આનંદ પ્રાપ્ત થાય નહીં. તો પ્રભુના સંબંધને ભૂલી ગયેલા જીવોનો ફરી ભગવત સંબંધ કેળવવા શ્રી ઠાકોરજીએ કૃપા કરી અને બ્રહ્મ સંબંધ મંત્ર આપ્યો. અને તે દ્વારા પુષ્ટિ જીવે પોતાના પ્રભુના ચરણારવિંદમાં પોતાનું સર્વ સમર્પણ કર્યું છે. તો આ જીવ દુન્યવી રાગ, ભોગ અને શૃંગાર પાછળ દોડી રહ્યો છે. જીવ કોની પાછળ દોડી રહ્યો છે? રાગ, ભોગ અને શૃંગાર પાછળ. તો આ વસ્તુને એને ભગવન માર્ગે વાળવા રાગ, ભોગ અને શૃંગારને પ્રભુની સેવામાં પૂર્ણ રૂપે યોજી અને તે સેવાક્રમનો વિસ્તાર કરો. અને શ્રી વલ્લભની આ આજ્ઞાથી વિઠ્ઠલેશ અત્યંત આનંદિત થયા. અને આપ દામોદરદાસજીને કહ્યું કે દમલાજી, મને આવી આજ્ઞા થઈ છે. મારા મનમાં એક પ્રશ્ન ઉઠે છે. શ્રી વલ્લભે ત્યાગનો માર્ગ બતાવ્યો. રાગ, ભોગ, શૃંગાર ભગવત સેવામાં પ્રયોજવાની અગત્યનો માર્ગ છે. અત્યાગનો માર્ગ એ ખુલશે. પેલા ત્યાગનો માર્ગ બતાવ્યો છે તો રાગ, ભોગ અને શૃંગાર છે એમાં તો ભગવત સેવામાં એને પ્રયોજવામાં આવે તો અત્યાગનો માર્ગ ખુલશે. તો આ બંનેનો સમન્વય કેવી રીતે સધાશે? સમન્વય કેમ કરવું? કૃપાનાથ, શ્રી વલ્લભ સમજાવે છે કે આપણા પ્રભુ શ્રી કૃષ્ણ આપણા સંસાર અર્થાત અહંતા મમતાના વેરી છે. તો આપણા અહંતા ને મમતાને આપણે મારી શકતા નથી. તેનું દમન કરવું પણ સરળ નથી. માટે તે અહંતા મમતાને પ્રભુ સેવા ઉપયોગી બનાવી દેવી જોઈએ. તેને મોહન સાથે જોડી દેવી જોઈએ. તેમ કરવાથી મોહનમાં આપણી મોહિની વધશે અને સંસારમાંથી આપણો મોહ ઘટશે. પ્રભુ શ્રી કૃષ્ણના સંબંધ માત્રથી ગૃહસ્થાશ્રમમાં રહેવા છતાં
અદ્વિતીય અને ઉજ્જવલ ત્યાગ સિદ્ધ થશે. તો સંસારનો ત્યાગ કરવાનું સામર્થ્ય બધા જીવોમાં નથી. માટે શ્રી વલ્લભે ત્યાગ અને અત્યાગ એવા બંને માર્ગો બતાવ્યા છે. ઘરનો ત્યાગ ન થઈ શકે તો તે ઘર કૃષ્ણ સેવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. ઘરનો ત્યાગ ન થઈ શકે તો તે ધન છે, ધનનો ન થઈ શકે તો એ ધન છે એ કૃષ્ણ સેવામાં વાપરવું જોઈએ. તો સંઘ છે એ સંઘનો ત્યાગ ન થઈ શકે તો ભગવદીઓનો સંઘ કરવો. આવી શ્રી વલ્લભની આજ્ઞા છે. માટે શ્રી વલ્લભે સમજાવ્યું છે કે પ્રભુમાં ચિત્ત પરોવી, ઘરમાં રહી અને સેવાને સ્વધર્મ માની આપણા ગૃહસ્થાશ્રમને સર્વાત્મ ભાવથી સેવા પરાયણ બનાવવો જોઈએ. કેવો લાગ્યો વૈષ્ણવો આ મત શ્રી વલ્લભનો તમને બધાને? આમાં ત્યાગ પણ થઈ જાય છે, અત્યાગ હોવા છતાં પણ ત્યાગ થાય છે. તો દમલાજી આપે શ્રી વલ્લભનો સિદ્ધાંત બહુ સુંદર રીતે સ્પષ્ટ કર્યો. સાચે જ સેવા આપણે ત્યાં ગૃહ સેવા પ્રકાર છે. તો ગૃહ સેવા પ્રકારે છે આપણે ત્યાં સેવા, તો મંદિર સેવાના પ્રકારે તો નથી. માટે જ શ્રી વલ્લભે મંદિરોનો પ્રકાર બતાવ્યો નથી. શ્રીનાથજીએ મંદિરમાં બિરાજવાનું વિચાર્યું ત્યારે પ્રભુની ઈચ્છામાં અવરોધરૂપ બન્યા વિના શ્રી વલ્લભ અડેલમાં જઈને બિરાજ્યા હતા. અમે પણ ભવિષ્યમાં શ્રી ગોકુલવાસ કરીશું. કૃપાનાથ વેદમાર્ગ અને તેમની પરંપરાને સ્વીકારી શ્રી વલ્લભે સેવાની અનોખી રીત અને પ્રીત છે એ કરેલી છે. આપ પણ તેને જ છે અનુસરો એવી વિનંતી છે. દમલાજી આપ સત્ય કહો છો. નંદાલયની ભાવનાને અનુસરી બાલભાવનો સેવા પ્રકાર છે. એટલે મંગળાથી રાજભોગ, ઉત્થાપનથી શયન સુધીનો પ્રકાર યોજવો જોઈએ. નંદાલયમાં પ્રભુ જાગે ત્યારે યશોદા મૈયા તેમને કલેવું આપતા, પછી તેમને સ્નાન કરાવી શૃંગાર કરતા, પછી પ્રભુ ગાયોની ખીરકમાં પધારી ત્યાં ગયા આરોગતા. તો ગોપીજનો છે વિવિધ સામગ્રીઓ લઈને આવતા, તે પણ આરોગતા અને શીતકાલમાં ઘેર ભોજન કરી ગાયો ચરાવવા પધારતા. ઉષ્ણકાળમાં વનમાં બપોરે છાક આરોગતા. ત્યાં જ શ્રી ગિરિરાજજીની કંદરામાં વિશ્રામ કરી સાંજે પુલિંદિનીઓ દ્વારા લવાયેલા ફળ અને ફૂલ છે એ આરોગતા પ્રભુ. સાંજે વનમાંથી ગાયો છે એ ચરાવી અને નંદાલયમાં પધારતા ત્યારે માતા તેમના ઓવારણા લઈ ગોરજ પોછી શૃંગાર વડા કરી શયન ભોગ છે એ ધરતા, પછી પ્રભુને પોઢાડતા. તો પ્રભુને ભૂખ લાગે તો આરોગવા બંટો પણ ધરતા. ઉત્સવોના દિવસોમાં ઋતુ અનુસાર ઉત્સવ છે મનાવતા. આ જ પ્રકાર આપણી સેવામાં યોજવો જોઈએ. શ્રી વિઠ્ઠલેશે મંગળાથી શયન સુધીનો નંદાલયની સેવાનો પ્રકાર છે પ્રગટ કર્યો અને વિવિધ શૃંગાર, વસ્ત્ર, આભૂષણ અને તે ધરાવવાની રીત છે પ્રગટ કરી. દૂધગર, અન્નસકડી અને સકડીનો વિવિધ સામગ્રીઓ છે સેવામાં યોજી કીર્તન માટે શ્રી મહાપ્રભુજીના સેવક 4 ભક્ત કવિઓ અને પોતાના સેવક 4 ભક્ત કવિઓ છે એને શ્રી શ્રીનાથજીના કીર્તનની સેવા સોંપી અને દરેકને એક સમયની સ્વતંત્ર સેવા સોંપી અને રાજભોગ તથા ભોગમાં સર્વને સાથે કીર્તન કરવાની આજ્ઞા કરી. આમ રાગ, ભોગ અને શૃંગાર ત્રણેયનો સેવામાં વિનિયોગ કરાવી અને સેવાના ક્રમને શ્રી વિઠ્ઠલેશે સુયોજિત કર્યો. બોલો શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો આજે પણ તમારી કમેન્ટ હવે આવતી બંધ થઈ ગઈ છે. કદાચ કોઈ કરી હોય તો માફ કરજો, દેખાતી નથી. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ, એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ, યમને પ્રાણ પ્યારું છે, પ્રાણ પ્યારું છે રે અમને અતિ સેવાલું છે. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ, એવું શ્રી
વિઠ્ઠલ પ્રભુનું નામ યમને પ્રાણ પ્યારું છે. પુષ્ટિ માર્ગ પ્રગટાવ્યો ને દૈત્યોનો નાશ નસાવ્યો. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ યમને પ્રાણ પ્યારું છે. પુષ્ટિ માર્ગ વિસ્તાર્યો ને સેવા માર્ગ ચલાવ્યો. એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ, એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ યમને પ્રાણ પ્યારું છે. તો આ પ્રકારે રાગ ભોગ અને શ્રૃંગાર ત્રણેય સેવામાં છે એ વિનિયોગ કરાવી સેવા ક્રમને સુયોજિત કર્યો છે શ્રી વિઠ્ઠલેશ પ્રભુએ. ત્યારબાદ પ્રકરણ 10 ની અંદર આપણે પ્રવેશ કરીએ. તો બપોર છે એ નમવા આવ્યા છે, ઉત્થાપનનો સમય થયો છે. શ્રી વિઠ્ઠલેશ શ્રીનાથજીની સેવા માટે સ્નાન કરી અપરસમાં દંડવતી શિલા પાસે પધાર્યા. આપે દંડવતી શિલાએ શ્રી ગિરિરાજજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને બે હસ્ત જોડી મસ્તક નમાવી હરિદાસ વર્ય શ્રી ગિરિરાજજીને વિનંતી કરી, હે શ્રી ગિરિરાજજી, આપણા ઉભયના પરમ શ્રેષ્ઠ પ્રભુની સેવા માટે આપના સુકોમળ શ્રી અંગ પર મારા ચરણ ધરવાનો અપરાધ આપ ક્ષમા કરશો. આપે મસ્તક ઊંચું કરી શ્રીનાથજીના મંદિર પર ફરફરતી ધજા છે એ ધજાઓને વંદન કર્યા. જ્યાં આપ શ્રી ગિરિરાજજી ઉપર પ્રથમ ચરણ ધરવા ત્યાં સતાવહી અવાજ છે સંભળાયો છે. ધરવા ગયા ત્યાં જ સતાવાહી અવાજ સંભળાયો અને આપ થંભી ગયા. આપે અવાજની દિશામાં દ્રષ્ટિ ફેરવી. સામે કૃષ્ણદાસ અધિકારી ઊભા હતા અને તેમની પાછળ થોડા વ્રજવાસીઓ હતા. કૃષ્ણદાસે કહ્યું કે આપ જાણો છો, શ્રી વલ્લભ પછી પુષ્ટિ માર્ગના ઉત્તરાધિકારી શ્રી ગોપીનાથ ચરણ હતા. શ્રી વલ્લભે સ્વયં ગોપીનાથ ચરણને આચાર્ય પદનું તિલક કરી પોતાનો ઉત્તરાધિકાર છે એ સોંપ્યો હતો. શ્રી ગોપીનાથ ચરણે જગન્નાથપુરીમાં ભગવાન જગદીશના મુખમાં સદેહે પ્રવેશ કર્યો. તેમની એ આસુરવ્યમ લીલા બાદ શ્રી વલ્લભની એ પીઠ પર આચાર્ય પદનો અધિકાર શ્રી ગોપીનાથ ચરણના પુત્ર શ્રી પુરુષોત્તમજીનો છે, આપનો નથી. હું માનું છું કે ધર્મશાસ્ત્રની દ્રષ્ટિએ પણ તમે મારી વાત છે સ્વીકારશો. કૃષ્ણદાસ, તમે સત્ય કહી રહ્યા છો. શ્રી ગોપીનાથ ચરણ પછી આચાર્ય પદ શ્રી પુરુષોત્તમનું જ છે. મેં કદી તે માટે હક કર્યો નથી. છતાં આપ પોતે આચાર્ય હો તે રીતે સર્વ વ્યવસ્થા છે સંભાળો છો. આજથી શ્રીનાથજીની સેવાનો અધિકાર શ્રી પુરુષોત્તમજીનો છે. તેમની આજ્ઞા વિના આપ શ્રીનાથજીની સેવામાં પધારી શકતા નથી. શ્રી પુરુષોત્તમજીએ મને આ આજ્ઞા કરી છે. શ્રી પુરુષોત્તમજી પોતે શ્રીનાથજીની સેવામાં પધાર્યા છે, માટે આપ અહીંથી જ પાછા ફરો. શ્રી વિઠ્ઠલેશે શ્રીનાથજીના ધજાજીને બે હાથ જોડી મસ્તક નમાવી અને વંદન કર્યા. આપ એક ક્ષણ નેત્ર મીચી એક ક્ષણ માટે ઉભા રહ્યા છે અને આપે મનોમન નિર્ણય કર્યો કે પ્રભુ મારી સેવા અંગીકાર કરવા પ્રસન્ન ન હોય તો આ દેહનો કોઈ અર્થ નથી. હવે પ્રભુએ આપેલો આ દેહ તેમના વિરહમાં વ્યતીત થવો જોઈએ. ભલે વિરહ તાપ કરતા તે દેહ છે છૂટી જાય. જે દેહથી પ્રભુની સેવા ન થઈ શકે તે દેહનો બીજો કોઈ ઉપયોગ હોય જ ન શકે. વૈષ્ણવ, આમ છે શ્રી ગુસાઈજીએ વિચારી લીધું છે. જય હો પ્રભુ. અને આપે વિચાર કર્યો કે મારું શ્રેષ્ઠ જીવન છે પ્રભુના વિરહ તાપમાં વ્યતીત કરવા ક્યાં જઈને રહું. વિચાર કરતા કરતા આપે નિર્ણય કર્યો કે જીવનું અંતિમ લક્ષ્ય રાસેશ્વરની રાસલીલાનું ફળ છે. જ્યાં આદિ વૃંદાવનમાં રાસેશ્વર વૃંદાવનના વિપિન વિહારી વ્રજ ભક્તોના યુથ સાથે નિત્ય રાસ કરી રહ્યા છે.
એ સ્થળમાં જ જઈને શેષ જીવન એમના વિરહમાં વ્યતીત કરીશ. ને આપ ત્યાંથી સીધા ચંદ્ર સરોવર પર પધાર્યા. ચંદ્ર સરોવરમાં સ્નાન કરી રસિકેન્દ્ર શેખર પ્રભુનું ધ્યાન ધરી અને આપ ત્યાં જ એક વૃક્ષ નીચે બિરાઈ ગયા. આને કહેવાય વિરહ. અને આપે નિર્ણય કર્યો કે આજથી કેવળ જલ લઈ અને દેહ રહેશે ત્યાં સુધી વિરહમાં પ્રભુને વિજ્ઞપ્તિ કરતો કરતો રહીશ. આપ શ્રીનાથજીના ધજાજીના દર્શન કરી છે. શ્રી ગોવર્ધનનાથજીનું ચિંતન કરે છે. શ્યામ સુંદરના ચિંતનમાં આપના નેત્રોમાંથી સહજ રીતે અશ્રુ છે એ સરી પડે છે. અને આપ વિચારે છે કે આપ આપણો આ અશ્રુ મારા નાથના સાનિધ્ય અને માણવામાં મને કેટલોય અંતરાય કરે છે. આપનું હૃદય પ્રભુના વિરહ તાપથી ભડકે બળી રહ્યું છે. આપના નેત્રોમાંથી અશ્રુ ધારાઓ ચાલી રહી છે. આપનો કંઠ છે ગદગદિત બની ગયો છે. ને આપની વાણી પ્રાણ વલ્લભને વિનવી રહી છે કે હે નાથ, હું મનથી દુષ્ટ છું, બુદ્ધિથી દુષ્ટ છું, વચનથી દુષ્ટ છું, દેહથી અને દેહની ક્રિયાઓથી પણ દુષ્ટ છું. તો મારા અપરાધો છે અપરંપાર છે, ગણ્યા ગણાય એટલા નથી. હે નાથ, જો આપ મારા અપરાધો છે એને ગણવા બેસશો તો આપની કૃપાનો એક અંશ પણ મારા પર વરસાવી શકશો નહીં. ગુસાઈજી પોતે આટલી દીનતા ધરાવે છે વૈષ્ણવ. ગુસાઈજી પોતાની જાતને દુષ્ટ કહી રહ્યા છે, સાક્ષાત પ્રભુ છે છતાં. અને વૈષ્ણવો આપણે કેટલા છકેલા છીએ, વિચાર કરો. કે છે કે મારા અપરાધો ગણશો તો પ્રભુ ક્યારેય તમે કૃપા નહીં વરસાવી શકો. તો હે નાથ, મારા અપરાધો તો અગણિત હશે, તો આપની કૃપા એનાથી જરાય ઉતરે એટલી નથી. તો આપ જીવના ગુણોને વિચારતા નથી, આપ જીવની શક્તિને લક્ષ્યમાં લેતા નથી. આપ કેવળ જીવને પોતાનો ગણી અને આપની મુશળધાર કૃપાની વૃષ્ટિમાં તેને ભીંજવી દો છો. ક્યારેક આપ એ કૃપા વૃષ્ટિથી મને પણ ભીંજવી દો. એ જ મારી વિનંતી છે. આપ પ્રભુને વિનંતી કરી છે શ્રી ગુસાઈજીએ. હે નાથ, ચાતક પક્ષી જગતમાં ભરેલા જલ ભંડારોમાંથી એક જલ બિંદુ છે એ પણ પીતું નથી. 8 મહિના સુધી સૂર્યના ધોમધકતા તાપમાં તરસ્યા કંઠે બેઠેલું ચાતક માત્ર સ્વાતિ નક્ષત્રના મેઘની આતુરતાપૂર્વક રાહ જુએ છે. તો એને આપની કૃપામાં શ્રદ્ધા છે, આપની કૃતિમાં વિશ્વાસ છે, એની અડગતા છે. એના માટે આપ સ્વાતિ નક્ષત્રમાં મેઘ વૃષ્ટિ કરશો. એના 8 મહિના એ તરસ્યા કંઠે સ્વાતિ નક્ષત્રના જલબિંદુઓથી ભીંજવશો. હે નાથ, જો એ નાનકડું ચાતક પક્ષી આપના વિશ્વાસના શ્વાસે જીવન ટકાવી શકે તો હું તો આપના ચરણારવિંદનો વિના મૂલનો દાસ છું. વિના મોલકો ચેરો ભરોસો. તો હું તો વિના મૂલનો દાસ છું. આપની કૃપાથી આપના ચરણોમાં મારો વિશ્વાસ ટકી રહે એવું બળ છે એ મને આપ આપજો. શ્રી વિઠ્ઠલેશ શ્રીનાથજીને આમ વિજ્ઞપ્તિ કરતા જાય છે. રોજ સવારે ચંદ્ર સરોવરમાં સ્નાન કરી આસપાસના વનોમાંથી સુંદર પુષ્પો વીણી લાવે છે. પ્રભુના માટે સુંદર પુષ્પોની માળા સ્વહસ્તે સિદ્ધ કરે છે. પુષ્પમાળામાં પ્રત્યેક પુષ્પને પરોવતા વ્રજ ભક્તોના અલૌકિક ભાવાત્મક સ્વરૂપનું ધ્યાન છે કરી અને વિનવે છે. તો ફૂલો છે એ વ્રજ ભક્તો છે. અને શું વિનવે છે કે હે ચંદ્રભાગા, હે લલિતા, હે વિશાખા, હે ભામા, તમારા સૌ પર આપણા પ્રાણ પ્રિયની અનહદ કૃપા છે. તમને સૌને આપણા પ્રાણ પ્રિય એમના હૃદય પર રાખે છે, રાખશે. તમને સૌને પ્રાણ પ્રેષ્ઠને આલિંગવાનું, કારણ કે પ્રભુ છે ફૂલીમાળા ધરે તો પ્રભુને આલિંગન થઈ જાય ને ફૂલોનું. એ વ્રજ ભક્તો છે, એને આલિંગન થઈ જાય પ્રભુનું. તો વ્રજ ભક્તો છે
એ તમને બધા સૌને પ્રાણ પ્રેષ્ઠને આલિંગવાનું અલૌકિક સૌભાગ્ય સુખ છે એ સાંપડશે. હે વ્રજ ભક્તો, તમારી નિર્વ્યાજ નિષ્કામ ભક્તિનું ઉત્તમ ફળ તમને પ્રાપ્ત થયેલું છે. હે સખીઓ, જ્યારે શ્યામ સુંદરના સર્વાંગને માણવાનું અદ્ભુત સુખ તમે લેતા હો, એ સુખમાં ડૂબેલા હો, ત્યારે આ અભાગી તમારી સખીને યાદ કરજો. ગુસાઈજી એમ કે છે કે સખીઓ, હું પણ તમારી સખી છું, આ સખીને યાદ કરજો. શ્યામ સુંદરને વિનવજો કે આ દાસીએ એવા શા અપરાધ કર્યા છે કે આપે એને આપની દ્રષ્ટિથી પણ દૂર કર્યા છે. તો હે સખીઓ, આપણા એ મુરલી મનોહરને મનાવજો. આ દાસીને આટલી દુખી કરતા દયા નિધિને જો આનંદ થતો હોય તો મને આ દુઃખ છે એ હંમેશા આપે. પ્રભુને જો આનંદ થતો હોય તો મને દુઃખ આપે, એમાં કોઈ વાંધો નથી એમ કહીશ. તો ગુસાઈજી પણ અહીંયા એમ કે છે કે હું પ્રભુની દાસી છું. તો દરેકની અંદર સ્ત્રી હૃદય છે વૈષ્ણવોને, એનાથી જ પ્રભુને જીતી શકાય. તો જે પુરુષ વર્ગ જાય છે એ પણ હૃદય છે એ સ્ત્રીનું લઈને સેવામાં પધારે છે વૈષ્ણવ. તો હે સખીઓ, મારા એ સલુણા શ્યામને મારા કારણે ક્યાંય અપ્રસન્નતા ન થાય એટલું જોજો. મારા પર આટલી કૃપા કરજો. દીનતા અને વિરહના આ વચનો સાથે સુંદર પુષ્પમાળા શ્રી વિઠ્ઠલેશ સિદ્ધ કરે છે, વિચાર કરે છે કે મારા પ્રભુના કંઠે શ્રી કંઠે આ પુષ્પમાળા પધરાવવા હું કોની સાથે આ મોકલું. ત્યાં રામદાસજી આવે છે અને રામદાસજી શ્રીનાથજીના મુખ્ય સેવક છે. રામદાસજી આવીને દંડવત પ્રણામ કરે છે અને શ્રી વિઠ્ઠલેશના વિરહથી મ્યાલ બનેલા મુખારવિંદના દર્શન કરતા રામદાસજીના નેત્રો પણ ભીંજાઈ જાય છે અને કંઠ રૂંધાય છે રામદાસજીનું, અને કેવળ બે હાથ જોડીને મૌન તેઓ ઉભા રહ્યા છે. આવો રામદાસજી, મારા પ્રભુ પ્રસન્નતામાં બિરાજે છે ને. કૃપાનાથ, આપના સાનિધ્ય વિના પ્રભુની પ્રસન્નતા ક્યાંથી હોય. રામદાસજી, અત્યારે 100 સમય છે. કૃપાનાથ, રાજભોગ ધરીને આવ્યો છું. સાંભળ્યું છે કે આપ કેવળ જલ આરોગીને બિરાજો છો. કૃપાનાથ, પ્રભુના પ્રસાદ રૂપે માળા બીડા લઈને આવ્યો છું. આપ અંગીકાર કરો. વિઠ્ઠલેશ ઊભા થઈ ગયા. ઉપરણાનો પાલો પોળો કરી પ્રભુની કૃપારૂપ માળા અને બીડા લીધા. બે હસ્તમાં લઈ અને નેત્રે મસ્તક અને હૃદય લગાડ્યા અને પ્રભુને ભેટ્યાનું અલૌકિક સુખ માણતા હોય તેમ પ્રસન્નતાથી કહ્યું છે કે રામદાસજી, પ્રભુએ મારા પર કૃપા કરી મને યાદ કર્યો છે. પ્રભુના માટે મેં પુષ્પમાળા સિદ્ધ કરી છે, તમે પધરાવી જશો? મારા પ્રભુને અંગીકાર કરાવશો? અવશ્ય કૃપાનાથ. રામદાસજી, મારા પ્રભુને મારી એક વિનંતી પહોંચાડશો. શ્રી વિઠ્ઠલેશે રામદાસજીને પુષ્પમાળાની છાપ અને વિનંતીનો એક પત્ર છે આપ્યો. કૃપાનાથ, કાલે ફરી આ સમયે આપની પાસે આવીશ. રાજભોગનો સમય થતા માલાજી પધરાવવા સેવક મોટેથી હાક પાડશે ને આપને હાક અહીં સંભળાશે એમ તમારે માનવું, તો એમ હું માનું છું. રામદાસજી દંડવત પ્રણામ કરીને ગયા અને રામદાસજીએ રાજભોગ સરાવી શ્રીનાથજીને શ્રી વિઠ્ઠલેશ પ્રભુએ સિદ્ધ કરેલી માળા ધરાવી અને શ્રી વિઠ્ઠલેશનો વિનંતી પત્ર શ્રીનાથજીની ચરણ ચોકી પર પધરાવ્યો અને દંડવત પ્રણામ કર્યા. હવે શ્રીનાથજી શું કરે છે એ આપણે આવતીકાલે જોઈશું. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, તમારા બધાની અવશ્ય કોમેન્ટ છે એ સતત ચાલુ હશે જ, આવતી જ હશે, પણ આજે પણ કાલની માફક દેખાઈ નથી તો માફ કરજો.